दुबई होंगकोंग की जेम हवे अमदावाद में शॉपिंग फेस्टिवल नु आयोजन करायु छे। अमदावाद में मुख्यमंत्री भूपेन्द्र पटेल हस्ते उद्घाटन करवामां आवशे। 12 ऑक्टोबर थी 14 जानुआरी सुधी आ फेस्टिवल नु आयोजन करवामां आव्यु छे। 5 थीम पर आधारित हशे आ फेस्टिवल। फेस्टिवल 4 मुख्य शॉपिंग जगह पर आयोजन करायु छे। सिंधु भवन रोड, सीजी रोड, निकोल मॉडर्न स्ट्रीट और कांकरिया रामबाग रोड आ साथ अन्य 14 जेटला नियुक्त रहेला हॉटस्पॉट्स खाते पण योजाशे। फेस्टिवल में फूड झोन, शॉपिंग और आर्टिजन झोन, म्यूजिक और कल्चरल एक्टिविटी झोन, स्पोर्ट्स झोन और एंटरटेनमेंट झोन जोवा मळशे। अमदावाद महानगरपालिका अने राज्य सरकार बन्नेना संयुक्त उपक्रमे शॉपिंग फेस्टिवलनुं आयोजन करवामां आव्युं छे। ज्यां ज्यां नगरजनों खरीदी करवा माटे वधारे जग्याए जता होय, दाखला तरीके सिंधु भवन रोड होय, वस्त्रापुर लेक होय, सीजी रोड होय, निकोलनी आधुनिक स्ट्रीट मार्ट होय, कांकरिया होय, आ जे जग्याए छे त्यां आगळ लोको शॉपिंग करवा जता होय छे। आ तमाम जग्याने आવરી લેવામાં આવી છે। હવે આગળ વાત વિજયાદશમીની। आज दशहरा पर्व निमित्त अमदावाद पोलिस कमिश्नर कचेरी खाते शस्त्र पूजन करायु। उच्च पोलिस अधिकारी हाजरी में शास्त्रोक्त मंत्रोच्चार साथ शस्त्रों पूजन करवामां आव्युं। पोलिस कमिश्नर जीएस मलिक सहित उच्च अधिकारी शस्त्र पूजन में हाजर रहा। अमदावाद पोलिस कमिश्नरे कहु, नवरात्रि त्यौहार शांतिपूर्ण माहौल में पूर्ण थयो, जेमां पोलिसे खूब मेहनत करी। पोलिस 24 कलाक एलर्ट रही। वधुमां तेमणे कहु कि अमुक विस्तारों में सीसीटीवी नथी, ते स्थळोए सीसीटीवी लगाववानी बाबत जणावी, जेथी गुनाखोरीने अने गुनाखोरोने पकड़वामां पोलिसने मदद मळी शके। रामायणमां जे दिवसे रावणनो वध थाय छे, दशहराना दिवसे वध करता पहेला भगवान श्रीरामे शस्त्र पूजन कर्या हता, त्यारथी ए परंपरा अपने चाली रही छे। अने केम के पोलिसमां हथियारोनो एक विशेष महत्व छे, एना अनुसंधाने दर वर्षे दशहरा दिवसे अहींया अपने प्रोग्राम में शस्त्र पूजन करवामां आवेल छे। राजकोट शहर में दशहरा की उत्साहपूर्वक उजवणी करवामां आवी रही छे, त्यारे राजकोटवासीओ आज मन भरी ने मिठाई की खरीदी करीने आरोक्षे, जेमां बर्फी थी लई सूका मेवा युक्त लाडू होय के पछी बंगाळी मिठाई थी लईने शुगरलेस लेटेस्ट स्वीट, 100 થી વધુ પ્રકારના કાજુ બદામ, પિસ્તાયુક્ત મીઠાઈઓ ડિમાન્ડમાં છે। 600 થી 600 રૂપિયાથી લઈને 2000 રૂપિયા કિલોની મીઠાઈની ધૂમ ખરીદી થઈ રહી છે। આજે વિજયાદશમીનો પાવન પર્વ છે અને આ પાવન પર્વ ઉપર રાજકોટવાસીઓ છે તે અલગ અલગ મીઠાઈ આરોગીને આ દશેરાના તહેવારની ઉજવણી કરતા હોય છે। ખાસ કરીને આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે રીતના રાજકોટ શહેરમાં જે છે અલગ અલગ મીઠાઈઓની દુકાનો પર અવનવી મીઠાઈ હોય છે, અહીંયા પણ 350 થી પણ વધુ પ્રકારની અલગ અલગ મીઠાઈઓ જોવા મળી રહી છે। કેટલાક બહેનો છે, આપણે એમની સાથે પણ વાત કરીશું। બેન, આજે દશેરાનો પર્વ છે, આપ ખરીદી કરવા આવ્યા છો? હા, અમે આજે મીઠાઈ લેવા આવ્યા છીએ શિવશક્તિમાં। બેન, શું કહેશો, કઈ રીતના આજે તહેવાર ઉજવવાના છો? દશેરામાં બધાય મીઠાઈનો મહત્વ વધારે હોય છે, એટલે બધાય મીઠાઈની ખરીદી વધારે કરતા હોય છે અને બધા હા પરિવાર સાથે હોય છે। વાત કરવામાં તો અહીંયા અત્યારે વેપારી પણ છે, આપણે એમની સાથે પણ વાત કરીશું। શું કહેશો, આજનો માહોલ કેવો છે? આજનો સવારથી જે દશેરાનો માહોલ સારો છે ને, ગરાગી પણ સારી એવી છે। અત્યારે 350 થી 400 અલગ અલગ દૂધમાં, બકલાવામાં, ઘીમાં અને દૂધમાં બધી અલગ અલગ બને વેરાયટી છે બધી। એ રીતના વાત કરવામાં આવે તો રાજકોટ શહેરમાં જે છે આજે કરોડો રૂપિયાની મીઠાઈ છે તે લોકો આરોગી જતા હોય છે અને અત્યારે અલગ અલગ મીઠાઈઓની દુકાન પર પણ ભારે ભીડ જોવા મળતી હોય છે। હાર્દિક જોશી, ન્યૂઝ 18 ગુજરાત। तो राजकोटमां पण दशहराना पर्व पर वहेली सवारथी ज फरसाणनी दुकान उपर लोकोनी कतारो जोवा मळी। फाफड़ा जलेबी खरीदवा माटे लोको पहोंची रह्या छे। फरसाणनी दुकान उपर दशहराना पर्व पर करोड़ो रूपियाना मिठाई तेमज फरसाण आरोगवामां आवता होय छे। मोड़ी रातथी ज तैयारीओ पण शरू थई गई हती। आजे दशहराना पावन पर्व छे त्यारे रंगीला राजकोटवासीओ छे ते આ પર્વની ઉજવણી છે તે અલગ અલગ ફરસાણ તેમજ મીઠાઈ આરોગીને કરતા હોય છે। ત્યારે અત્યારની જે રીતના વાત કરવામાં આવે તો વહેલી સવારથી ને અલગ અલગ ફરસાણની દુકાનો હોય છે ત્યાં જે છે એ લોકોની લાઈનો જોવા મળતી હોય છે। જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટ શહેરમાં ખાસ કરીને દશેરાના પર્વ પર ગાંઠિયા જલેબીનું પણ એક અનેરું મહત્વ હોય છે અને એટલા માટે જ લોકો જે છે એ લાઈનમાં ઊભા રહીને જે છે તેઓ
ખરીદી કરતા હોય છે, ખાસ કરીને હાલ આપની સાથે કેટલાક રાજકોટના લોકો છે, આપણે એમની સાથે વાત કરીશું. આ શું કહેશો, આજે દશેરાનો પર્વ છે, આપ ખરીદી કરવા માટે આવ્યા? રાજકોટ પહેલેથી દરેક પર્વનો અનુભવ બહુ સુંદર અને સરસ રીતે કરે છે. દશેરા એ આનંદ ખાલી જલેબી ગાંઠિયા નથી, દરેકે દરેક જણ આમાં પાર્ટ લે છે. જલેબીની લાઈન એટલી બધી છે કે જાણે જેને સૌથી પહેલાં મળ્યું એ એમ જ વિચારે છે કે મેં આજે રાવણનો વધ કરીને સૌથી આગળ આવ્યો છું. એટલે આ આનંદ એટલો બધો છે કે જાણે વાત ન પૂછો. રાતના મોડે સુધી અને આજે સવારના 6 વાગ્યાથી લઈ આજે લોકો લાઈનમાં ઊભા રહી અને લાઈનનો આનંદ માણે છે. નહીં તો લાઈનમાં લોકોને આના તકલીફ થતી હોય છે, પણ આજે લોકો આનંદ માણે છે. જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટ વાસીઓ છે તે અનેરા આનંદ સાથે જે છે આજે દશેરાના પર્વની ઉજવણી કરી રહ્યા છે. ખાસ કરીને જે રીતના રાજકોટના લોકોનું પણ કહેવું છે કે જેના હાથમાં પહેલાં જલેબી ફાફડા આવ્યા જાણે એમણે જ રાવણનો વધ કર્યો હોય એવી ખુશી થતી હોય છે. આ રાજકોટ રંગીલા રાજકોટ વાસીઓનો જે છે એ એક સ્વભાવ જોવા મળતો હોય છે. દરેક તહેવાર છે તે રાજકોટ શહેરમાં અનેરા ધામધૂમથી ઉજવાતો હોય છે. હાર્દિક જોશી, News18 ગુજરાતી, રાજકોટ. અસત્ય પર સત્યના વિજયનો પર્વ એટલે વિજયાદશમી. દશેરા નિમિત્તે ફાફડા જલેબીને કોઈ કેવી રીતે ભૂલી શકે? અમદાવાદમાં મોડી રાતથી ફાફડા જલેબીની તૈયારીઓ થઈ અને સવારથી ગ્રાહકો ખરીદી માટે ઉમટ્યા. ખાસ વાત એ રહી કે ગત વર્ષ કરતા પ્રમાણમાં ભાવ વધારો છતાં ફાફડા જલેબીની ખરીદી યથાવત છે. અમદાવાદમાં ફાફડા પ્રતિ કિલો 740 છે, જે ગત વર્ષે 650 હતા, તો જલેબી પ્રતિ કિલો 840 છે, જે ગત વર્ષે 700 રૂપિયા હતા. ભાવ વધુ હોવા છતાં ગત રાતથી જ ગરબા રમી અમદાવાદીઓએ ફાફડા જલેબીની જાયફત ઉઠાવી અને ફરસાણની દુકાનોમાં સ્વાદના રસિયાઓની કતાર લાગી. વળી ઓનલાઈન ફૂડ ડિલિવરીના કારણે ફરસાણના વેપારીઓને ત્યાં ભીડ ઓછી જોવા મળી. વિજયાદશમીનું પર્વ અત્યારે ઉજવાઈ રહ્યું છે અને દશેરા નિમિત્તે ફાફડા અને જલેબી ખાવાનો ટ્રેન્ડ જે છે તે જોવા મળતો હોય છે. ત્યારે હાલ News18 ગુજરાતીની ટીમ પહોંચી છે નહેરુનગરના જે ફરસાણના વેપારીને ત્યાં, અને હાલ આપ જે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે કારીગરો જે છે તે અહીંયા જે ફાફડા અને જલેબી જે છે તે બનાવવા માટે લાગી ગયા છે અને અત્યારે હાલ ગરમ ગરમ ફાફડા જે છે તે ઉતારવામાં આવી રહ્યા છે. દશેરા નિમિત્તે ફાફડા અને જલેબી ખાવાનો ટ્રેન્ડ જે છે તે વર્ષોથી ચાલ્યો આવે છે અને એ પ્રમાણે અત્યારે આપ જોઈ શકો છો કે લોકો જે છે તેઓની પણ જે છે તે આ ફાફડા અને જલેબીની ખરીદી કરવા માટે તેઓ પહોંચી રહ્યા છે. અને જે કહેવાય છે કે દશેરાના દિવસે જે છે તે કરોડો રૂપિયાના ફાફડા અને જલેબી જે છે તે લોકો જે છે તે આરોગી જતા હોય છે અને એ જ સ્થિતિ જે છે તે અત્યારે ફરસાણના વેપારીઓને ત્યાં જોવા મળી રહી છે. અલ્પેશભાઈ આપણી સાથે છે, અલ્પેશભાઈ પાસેથી જાણીશું. અલ્પેશભાઈ, દશેરાનું પર્વ છે, સામાન્ય દિવસો કરતાં ફાફડા અને જલેબીનો કઈ રીતનો ટ્રેન્ડ અત્યારે તમને જોવા મળી રહ્યો છે? સામાન્ય દિવસો કરતાં દશેરાને દિવસે ફાફડા જલેબીનો ટ્રેન્ડ બહુ જોવા મળ્યો છે અત્યારે, અને લગભગ દર વખત જેટલી ગરાગી છે અને પણ વાતાવરણ પણ સારું છે. જે વાતાવરણની આગાહી હતી કે જે વરસાદ પડશે પણ વરસાદની દેખાતો નથી એટલે આગાહી સારી છે, આગાહી નથી એટલે ગરાગી પણ થોડી સારી દેખાઈ આવે છે. ઓકે, ભાવની દ્રષ્ટિએ વાત કરવામાં આવે અલ્પેશભાઈ, તો ગયા વર્ષે કેટલો ભાવ હતો ફાફડા અને જલેબીમાં, આ વર્ષે કેટલો ભાવ? ગયા વર્ષે લગભગ ફાફડાનો ભાવ 680-700 રૂપિયા હતો અને આ વખતે 700-740 રૂપિયા ફાફડાનો ભાવ છે અને જલેબીનો 800 હતો, જ્યારે 820-840 રૂપિયા જલેબીનો ભાવ છે. એટલે કિલોએ લગભગ 30-40 રૂપિયાનો ભાવ વધારો છે. મોડી રાત સુધી જે છે તેઓ જે લોકો જે છે તે ગરબા રમી અને ફાફડા અને જલેબી ખાવા માટે પણ પહોંચ્યા હતા, એના કારણે અને ઓનલાઈન ફૂડ ડિલિવરીનો જે ટ્રેન્ડ જોવા મળ્યો છે અને એના કારણે પણ લાઈનો જે છે તે પ્રમાણમાં ઓછી જોવા મળી રહી છે, પરંતુ ફાફડા અને જલેબીની જયાફત જે છે તે લોકો ઉડાવી જ રહ્યા છે. કેમેરામેન હિરેન શાહ સાથે સંજય ટાંક, News18 ગુજરાતી, અમદાવાદ. તો આ તરફ સુરતમાં પણ ખાવાના શોખીન લોકો ફાફડા જલેબી માટે સવારથી જ કતારમાં જોડાયા. આજના દિવસે સુરતના લોકો કરોડો રૂપિયાના ફાફડા જલેબી આરોગશે. લોકો ફાફડા જલેબી માટે સવારે 5 વાગ્યાથી લાઈન લગાવીને ઉભા રહેલા જોવા મળ્યા. 1 કિલોમીટર લાંબી લાઈન જોવા મળી. અસત્ય પર સત્યનો વિજય એટલે કે દેશમાં આજે
દશેરાની ધૂમધામથી ઉજવણી થઈ રહી છે ત્યારે સુરતના સુરતી લાલાઓ ખાણી પીણી માટે દુનિયામાં જાણીતા છે. કહી શકાય કે આજના દિવસે જ ફાફડા જલેબી ખાવાનું એક અનેરું મહત્ત્વ છે. ત્યારે સુરતના સુરતીઓ કરોડો રૂપિયાના ફાફડા આવકશે. જો કે ફાફડા અને જલેબી ખાવા માટે સુરતીઓ ફરસાની દુકાનમાં સવારે 5 વાગ્યાથી લાઈનો લગાવી છે. કોઈપણ દુકાને જાઓ તો કહી શકાય 1 કિલોમીટર જેટલી લાંબી લાઈનો જોવા મળી રહી છે. બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી.